નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 6 ગણિત એનું 8મું પ્રકરણ છે, દશાંશ સંખ્યાઓ અને ભાગ છે એ પણ આપણા પાસે 8મો છે. તો દશાંશ સંખ્યાઓના 1 થી 7 ભાગની અંદર આપણે દશાંશ સંખ્યાઓની ઘણી બધી સંકલ્પનાઓ અને તે આધારિત સ્વાધ્યાય છે એ 8.5 સુધીના પૂરા કર્યા. આજે આપણે દશાંશ સંખ્યાઓને અનુરૂપ સ્વાધ્યાય 8.6 છે અને એની અંદરનું જે આપણે કન્ટેન્ટ શીખવાનું છે એ શીખવાનું છે દશાંશ સંખ્યાઓની બાદબાકી. તો ચલો આ સ્વાધ્યાય ચાલુ કરીએ. તમે નોટબુક તમારી લઈ લો, બોલપેન પણ તૈયાર રાખો. અહીંથી હું તમને અમુક દાખલા કરવા માટે આપું, મારી સાથે તમે દાખલા પણ કરતા રહો જેથી તમને આ સંકલ્પના સમજાય. ચલો સ્વાધ્યાય 8.6 પેલો દાખલો બાદબાકી કરો. એનો પેલો દાખલો છે 20.75 રૂપિયામાંથી 18.25 રૂપિયા બાદ કરવાના છે. એટલે અહીંયા રૂપિયાની બાદબાકી છે, પણ આપણે જે સંખ્યા આપેલી છે દશાંશ સંખ્યા આપેલી છે. તો દશાંશ અપૂર્ણાંક છે એને આપણે બાદબાકીના સ્વરૂપમાં કઈ રીતે કરી શકાય ચલો જોઈએ. તો આપણે સૌ પ્રથમ રકમ આવી ગઈ 20 રૂપિયા અને 75 રૂપિયામાંથી 18 રૂપિયા અને 25 પૈસા બાદ કરવાના છે. તો સૌ પ્રથમ 20 રૂપિયા અને 75 પૈસા લખી દઈએ છીએ આપણે. તો હવે આપણા પાસે 18.25 છે. તો આપણે અગાઉ બાદબાકી તમને ખ્યાલ છે કે પોઈન્ટના નીચે પોઈન્ટ આવવું જોઈએ, એકમના નીચે એકમ, દશકના નીચે દશક અને દશાંશ નીચે દશાંશ અને શતાંશના નીચે શતાંશ આવવું જોઈએ. ચલો અહીં આપણે જોઈએ 18 માં એક દશક છે, તો અહીં બે દશકના નીચે આપણે એક દશક મૂકી દઈએ. એના પછી અહીંયા 8 એકમ મૂકી દેશો કારણ કે શૂન્ય એકમ છે. પછી દશાંશ ચિહ્ન મૂકી દઈએ આપણે. હવે અહીંયા જોશો કે બે દશાંશ છે, તો અહીંયા 7 દશાંશના નીચે 2 દશાંશ અને 5 શતાંશના નીચે 5 શતાંશ. હવે આની બાદબાકી કરવાની છે. બાદબાકી તો આપણે પાછળથી કરીશું. તો તમને દેખાય છે 5 માંથી 5 જશે તો હા શૂન્ય, 7 માંથી 2 જશે તો અરે વાહ 5. હવે દશાંશ ચિહ્ન છે એ આપણે દશાંશ ચિહ્ન અહીંયા મૂકી દઈએ. એના પછી હવે વિચારો કે શૂન્યમાંથી 8 નથી જતા તો શું કરશો? આપણે બાજુમાંથી 10 કો લેવો પડે છે, એટલે કે એક દશક આપણે ત્યાંથી લઈ આવીએ છીએ. એટલે અહીંયા છૂટા આપણે 10 એકમ થઈ ગયા. આ 10 એકમમાંથી આપણે 8 એકમ બાદ કરવાના છે. હવે અહીંયા 2 દશક હતા એમાંથી 1 દશક આપી દઈએ છીએ છૂટા, એટલે 1 દશક રહેશે, એ પણ આપણે અહીંયા નોંધ કરીશું. 10 માંથી 8 જશે તો કેટલા રહેશે બોલો? હા સરસ, તમારો જવાબ સાચો, 2 રહેશે. હવે 1 દશક છે અને અહીંયા પણ 1 દશક છે, આ બંને 1 માંથી જશે એટલે. તો આમ 2 રૂપિયા ને 50 પૈસા અથવા 2 રૂપિયા ને 50 રૂપિયા જે છે એ આપણે બચ્યા. તો એનો જવાબ પણ લખી દઈએ આપણે કે 20.75 માંથી 18.25 બાદ કરીએ તો આપણા પાસે 2 રૂપિયા ને 50 રૂપિયા આપણા પાસે બચે છે. 2.50 રૂપિયા. સરળ છે ને? બાદબાકી જો તમારી સારી હશે તો આવા દાખલા સરળતાથી કરી શકશો. ચલો બીજો દાખલો કરીએ. બીજો દાખલો છે 250 મીટર માંથી 202.54 મીટર બાદ કરવાના છે. કરીશું ને? 250 મીટર છે એ તો પૂર્ણ સંખ્યા છે, દશાંશ પૂર્ણાંક સંખ્યા આપણે બનાવવી પડશે ને, આપણે બનાવી લઈશું રકમ લખતી વખતે બરાબર. લખીએ તો 250 મીટર અને 00 મિલીમીટર બરાબર. હવે અહીં તમે જુઓ 202.54 મીટર છે. તો ફરીથી યાદ દેવડાવી કે બાદબાકીમાં પણ સરવાળા જેમ જ છે કે એકમના નીચે એકમ, દશકના નીચે દશક, સોના નીચે સો, અહીંયા દશાંશ ચિહ્ન છે એના નીચે દશાંશ ચિહ્ન, અહીં દશાંશ છે તો એના નીચે દશાંશ, અને અહીંયા શતાંશ છે તો એના નીચે શતાંશ. તો આપણે 202.54 ને આપણે એવી રીતે લખશું. બોલો 200 દશક, 2 એકમ, દશાંશ પૂર્ણાંક, 5 દશાંશ અને 4 શતાંશ. હવે આની બાદબાકી કરવાની છે. બાદબાકી કરશો ત્યારે તમને અહીં પાછળથી જ બાદબાકી કરવાની કે શૂન્યમાંથી 4 તો જશે જ નહીં, એટલે તમારે 10 કો લેવો પડશે. હવે 10 કો બાજુમાંથી લેશો તો એના પાસે પણ 10 કો છે જ નહીં, એટલે કે એક રકમ પણ નથી, એટલે એક એના પાસે જશે
અહીં બાજુ પાસે જશે એના પાસે પણ કોઈ જ રકમ નથી એટલે એ છૂટા આપી શકશે નહીં તો એની બાજુમાં પાંચ દશક છે આ પાંચ દશક પાસેથી એક દશક લઈ લઈએ છીએ બરાબર તો એના પાસે ચાર દશક રહેશે હવે અહીંયા દસ દશક રહ્યા દસ દશક છે એમાંથી આપણે પાછા અહીંયા એક દશક આપી દઈશું ત્યાં દસ એકમ થયા આ દસ એકમ માંથી ફરીથી એને દસ એકમ અહીંયા આપી દઈએ છીએ દસ સતાંશ અહીંયા દસ દશાંશ થયા એને એની પાસેથી પણ એક લઈ લઈએ છીએ એટલા માટે અહીંયાથી જશે દસ સતાંશ આવી રીતે એને તમે રૂપાંતરિત કરી શકો દસ માંથી ચાર જશે તો હવે તમે બાદબાકી કરશો તો કેટલા આવશે તો નવ માંથી પાંચ જશે કેટલા વધશે ચાર હવે અહીંયા આવે છે દશાંશ ચિહ્ન અહીં છે નવ નવ એકમ એનામાંથી બે એકમ બાદ કરશું કેટલા રહેશે સાત એકમ લખી દઈએ સાત એકમ અહીં ચાર દશક છે અને શૂન્ય દશક છે ચાર દશક માંથી શૂન્ય દશક જશે ચાર દશક જ રહેશે અને બે સો બે સોના સ્થાન ઉપર છે બે માંથી બે જશે તો આમ મીટર આપણે મળે છે સાડત્રીસ પોઈન્ટ છેતાલીસ બસો પચાસ મીટર ઓછા તો બે પોઈન્ટ ચોપન મીટર બરાબર આપણે સાડત્રીસ પોઈન્ટ છેતાલીસ મીટર છે એ આપણો જવાબ થશે આવડે જશે ને ચલો ત્રીજો દાખલો કરીએ ત્રીજો દાખલો છે કે આઠસો ચાલીસ રૂપિયા માંથી પાંચસો ને છત્રીસ રૂપિયા બાદ કરવાના પાંચસો ને પાંચ પોઈન્ટ છત્રીસ રૂપિયા બાદ કરવા આઠ પોઈન્ટ ચાલીસ રૂપિયા માંથી પાંચ પોઈન્ટ છત્રીસ રૂપિયા બાદ કરવાના ચલો દાખલો કરીએ હવે તો તમારી મારી સાથે ફટાફટ સૌ પ્રથમ આપણે એક રકમ લખી દઈશું આઠ પોઈન્ટ ચાલીસ રૂપિયા એમાંથી એકમના સ્થાન ઉપર પાંચ મૂકી દઈએ દશાંશ ચિહ્ન પછી દશાંશ અને પછી સતાંશ હવે બાદ બાકી શૂન્યમાંથી તો છ નહીં જાય એટલા માટે બાજુમાંથી દસ કો લેશું ચાર પાસે તો એના પાસે કેટલા થશે ત્રણ દશાંશ ક્યાં શું થશે દસ સતાંશ દસ સતાંશ માંથી છ સતાંશ જશે કેટલા રહેશે ચાર ચાર મૂકી દેશું ત્રણ માંથી ત્રણ જશે તો શૂન્ય થશે પછી દશાંશનું ચિહ્ન છે દશાંશનું ચિહ્ન મૂકી દે અહીં આઠ છે આઠ માંથી પાંચ જશે તો થશે ત્રણ પોઈન્ટ શૂન્ય ચાર રૂપિયા બાકી હોય આપણે બાદ બાકી લખીએ આઠ પોઈન્ટ ચાલીસ રૂપિયા એમાંથી પાંચ પોઈન્ટ છત્રીસ રૂપિયા બાદ કરશું તો ત્રણ પોઈન્ટ ચાર પૈસા છે આ ચાર રૂપિયા જે છે બાકી તો આ થયો ત્રીજો દાખલો ચોથો દાખલો જોઈએ આપણે ચોથો દાખલો જે છે એ તમારે હોમવર્કમાં પાંચમો દાખલો છે એ પણ તમારે હોમવર્કમાં કરવાનો છે હવે જે દાખલો છે આપણે બાદ બાકીનો એ બીજો કરીએ છીએ બીજો દાખલો કિંમત શોધવાની છે તો અહીં કોઈ એકમ નથી આપેલા તો આપણે બાદ બાકીની કિંમત શોધી સૌ પ્રથમ દાખલો કરીએ આપણે નવ પોઈન્ટ સાતસો ને છપ્પન ઓછા છ પોઈન્ટ ચલો રકમ લખી અને દાખલો કરીએ તો સૌ પ્રથમ નવ પોઈન્ટ સાતસો ને છપ્પન લખી દઈ બાદ બાકીની નિશાની કરી દઈ અને એના પછી છ એકમ છે અહીંયા એકમના સ્થાન ઉપર આપણે છ એકમ પછી દશાંશ ચિહ્ન એના પછી અઠ્યાવીસ છે તો બે દશાંશ આઠ સતાંશ અને કાંઈ નથી તો ઝીરો સહસ્ત્રાંશ બાદ બાકી કરી દઈશું સાવ સરળ પાછળથી બાદ બાકી છ માંથી શૂન્ય જશે તો બોલો હા લખી નાખો તમે પણ હું પણ લખી નાખું પાંચ માંથી તો આઠ ન જાય પાંચ માંથી તો આઠ કેવી રીતે કરી શકે તો શું કરશું બાજુમાં સાત છે સાત દશાંશ માંથી એક સતાંશ એટલે કે દસ સતાંશ આપણે લઈ લઈએ એક દસકો લઈ લઈએ તો દસકો લખી દઈશું દસ અને પાંચ પંદર થઈ જશે પંદર માંથી તમે આઠ કાઢશો એટલે કેટલા રહેશે બોલો હા સરસ તો તમારો જવાબ સાચો છે સાત રહેશે હવે અહીંયા છ થઈ ગયા છ માંથી બે જશે તો ચાર દશાંશ ચિહ્ન મૂકી દઈએ અને નવ માંથી છ જશે તો કેટલા રહેશે ત્રણ તો આપણે લખી દઈએ તો અહીં નવ પોઈન્ટ સાતસો છપ્પન ઓછા છ પોઈન્ટ અઠ્યાવીસ છે એનો જવાબ આવશે ત્રણ પોઈન્ટ ચારસો ને બોતેર આપતો થયો બાદ બાકીનો દાખલો હવે તો તમને સરળતાથી ખબર પડી ગઈ કે દાખલા કેવી રીતે થાય છે બરાબર બીજો દાખલો કરો એકવીસ પોઈન્ટ ઝીરો પાંચ માંથી પંદર પોઈન્ટ સત્યાવીસ બાદ કરવા એકદમ સરળ છે ને ચાલો કરીએ ફટાફટ તમારા નોટબુકમાં દાખલાની રકમ લખી નાખો
21.05 બાદ બાકી કરીને તો આવશે 15.27 એકમના સ્થાનમાં એકમ દશકના સ્થાનમાં દશક દશાંશ ચિહ્ન અને 27 ચલો બાદ બાકી કરો તો હા પાંચ માંથી સાત ના જાય એટલા માટે આપણે બાજુ પાસેથી 10 કો લેવું પડે એના પાસે પણ કઈ કિંમત નથી એટલા માટે આપણે એકમ પાસે જાય તો એકમ પાસેથી એક 10 કો લઈ લે ચલો એકમ પાસેથી આપણે એકને ચેકી નાખીએ છીએ તો એના પાસે હવે શૂન્ય એકમ રહેશે તો હવે અહીં શૂન્ય છે એને મળશે 10 છૂટા તો 10 આપણે એમાંથી એક 10 કો લઈને 5 ને આપી દઈએ છીએ એટલા પાસે એના પાસે 9 છૂટા રહેશે અને 5 ના ઉપર આપણે 10 તો અહીં 10 ને 5 15 છે 27 થયા 15 27માંથી 7 27 થશે તો 8 27 હવે 9 દશાંશ છે એમાંથી 2 દશાંશ થશે 7 દશાંશ અહીંયા પોઈન્ટ મૂકી દઈએ શૂન્યમાંથી 5 હવે ન જાય ફરીથી તો શું કરીશું તો કે 2 આગળ આપેલા છે એ 2 માંથી 10 કો લઈ લઈએ બરાબર તો 10 છૂટા મળી જશે તો 10 એકમ છે એમાંથી આપણે 5 એકમ બાદ કરવાના છે કેટલા રહેશે બોલો અહીંયા કેટલા રહેશે હા તમારો જવાબ સાચો છે ને જોઈ લો શૂન્ય છે અરે વાત સરસ તો અહીં જવાબ આવે છે 21.05 ઓછા 15.27 એનો બાદ બાકીનો જવાબ આવે છે 5.78 તો આ થયો આપણો બીજો દાખલો ચલો ત્રીજો દાખલો 18.5 ઓછા 6.79 ચલો તમે ફટાફટ રકમ લખી નાખો બાદ બાકી માટે તૈયાર થઈ જાય 18.50 લખી દઈએ છીએ એનામાંથી આપણે બાદ બાકી કરી અને 6.79 લખી દઈએ લખાઈ ગયા હવે શું કરી દઈશું આપણે બાદ બાકી શૂન્યમાંથી 9 ના જાય તો 5 પાસેથી 10 કો લઈ લઈએ 5 પાસેથી 10 કો લેશું તો એના પાસે 4 થશે એકમ એટલે 4 દશાંશ થશે અને અહીંયા 10 છૂટા મળી જશે 10 સતાંશમાંથી 9 સતાંશ બાદ કરશું એટલે 1 રહેશે 4 સતાંશમાંથી 7 સતાંશ તો બાદ ન થાય આ 4 દશાંશમાંથી 7 દશાંશ બાદ ન થાય તો એકમમાંથી આપણે એક 10 કો લઈ લઈએ એટલે 8 માંથી એક 10 કો લઈને ઉપર જવા દેશો એટલે અહીંયા 14 થઈ જશે થઈ જશે ને 10 કો લઈએ છીએ અહીંયા 7 થઈ જશે અહીંયા 10 એટલે 10 ને 7 10 ને 4 14 અને 14 દશાંશમાંથી 7 દશાંશ બાદ કરશો એટલે 7 દશાંશ અહીં પોઈન્ટ મૂકી દઈ 7 માંથી 6 જશે 7 એકમમાંથી 6 એકમ એટલે 1 એકમ 1 એકમ લખી દઈ અહીં 1 છે એમાંથી કઈ બાદ નથી કરવાના એટલે 1 તો આનો જવાબ આવશે 18.5 ઓછા 6.79 એનો જવાબ થશે 11. એને સરળ જો બાદ બાકી તમારી મજબૂત હશે એટલે કે બાદ બાકીની સંકલ્પના તમને સારી રીતે સમજ્યા હશો અને કરી શકતા હશો તો આ દાખલા એકદમ સરળ પડશે ચલો ડી દાખલો જે છે તમારા માટે હોમવર્કમાં છે તો એ ડી દાખલો તમારે ઘરેથી કરવાનો છે એના પછી આપણે ત્રીજો દાખલો કરવા જઈ રહ્યા છીએ કે રાજુએ 35.65 રૂપિયાનું પુસ્તક લીધું તેણે દુકાનદારને 50 રૂપિયા આપ્યા તો દુકાનદાર પાસે રાજુએ કેટલા રૂપિયા પાછા મેળવાના હશે હવે મિત્રો તમને યાદ છે આપણે ખરીદી કરવા જઈએ છીએ ત્યારે જે કિંમત થતી હોય છે એ કિંમતથી થોડાક વધારે રૂપિયા આપણે એટલે કે આપણા પાસે જે નોટ હોય છે એ નોટ પ્રમાણે આપી આપી દઈએ 50 રૂપિયા નોટ આપીએ ક્યારેક 100 રૂપિયાની નોટ આપી દઈએ ક્યારેક 200 રૂપિયાની નોટ આપીએ ક્યારેક 500 રૂપિયાની પણ નોટ આપતા હોય છે તો જેટલી કિંમતની ખરીદી કરી છે એના કરતાં આપણે વધારે પૈસા એ આપણા રૂપિયાના આપણા પાસે રૂપિયા કેટલા છે એના પ્રમાણમાં આપીએ જો છૂટા ન હોય તો છૂટા હોય તો આપણે એને આપી દઈએ છીએ તો છૂટા ન હોય ત્યારે આપણે એને રૂપિયા આપીએ છીએ તો દુકાનદાર પાછા રૂપિયા આપશે તો આવી ગણતરી જો આપણે કરેલી હોય તો ઘણી વખત આપણે દુકાનદાર પાસેથી છેતરાતા નથી તો અહીં આપણે 50 રૂપિયા આપણે આપ્યા છે અને આપણે પુસ્તકની ખરીદી છે 36.65 પૈસા છે તો રાજુ દુકાનદારને આપેલી નોટ છે એ એક નોટ એટલે કે 50 રૂપિયાની નોટ આપેલી છે હવે પુસ્તકની કિંમત કેટલી થાય છે એ લખી નાખીએ આપણે અહીંયા તો કે રાજુએ ના પુસ્તકની કિંમત થશે 35.65 રૂપિયા એટલે મતલબ કે 50 રૂપિયામાંથી 35.65 રૂપિયા બાદ કરવા પડશે રાજુને પાછા મળેલા રૂપિયા બરાબર શું થશે તો કે સૌપ્રથમ આપણે 50.00 કરી દઈ કારણ કે પૈસા તો છે નહીં હવે એમાંથી 35.65 પૈસા આપણે બાદ કરી દઈએ 35 રૂપિયા 65 પૈસા છે બાદ કરી તો હવે શું કરશું બાદ બાકી તમે જોશો કે અહીં સતાંશ છે
એમાં શૂન્ય છે, શૂન્યમાંથી પાંચ તો જશે નહીં, તો દસ કો લેવો પડશે. અહીં શૂન્ય નથી, ત્યાં દસ શૂન્ય છે, એટલા પાસે એના પાસે કઈ સંખ્યા નથી, એટલે આપણે દસ કો નહીં આપી શકીએ. અહીં પણ દસ કો નહીં આપી શકીએ, તો ક્યાં જશું? પાંચ પાસે. પાંચ પાસેથી સૌ પ્રથમ દસ કો લઈ લેશું, એટલે પાંચ ત્યાં ચાર દશાંશ દશક રહેશે, ચાર દશક ના છૂટા થઈને અહીંયા દસ આપણે મળી જાય છે. અહીં નવ એકમ રહેશે, અહીં આ નવ દશાંશ રહેશે ને, નવ છે એકમ રહેશે. તો આ પ્રમાણે દાખલા કર્યા પછી દસ માંથી પાંચ જશે તો કેટલા રહેશે? પાંચ. આપણે પાંચ મૂકી દઈએ છીએ. નવ દશાંશ છે એમાંથી છ દશાંશ બાદ થશે, એટલે સરસ ત્રણ દશાંશ. નવ દસ, નવ એકમ છે એમાંથી પાંચ એકમ જશે એટલે કેટલા રહેશે? ચાર એકમ. અહીંયા પોઈન્ટ કરી દઈએ, ચાર એકમ, ચાર માંથી ત્રણ જશે તો કેટલા રહેશે? એક. તો ચૌદ રૂપિયા ને પાંત્રીસ પૈસા, ચૌદ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા દુકાનદાર છે રાજુને પાછા. જો આ ગણતરી તમને કરતા આવડતી હોય, તમારી પાસે કોઈ સાધન ન હોય, તો તમે દુકાનદારે આપેલા પૈસા છે એ બરાબર આપેલા છે કે નહીં એની ગણતરી કરી શકો. આ વ્યવહારુ દાખલા છે, આપણા માટે ખૂબ જ. ચલો એવો જ દાખલો ચોથો કરીએ. રાની પાસે અઢાર રૂપિયા ને પચાસ પૈસા હતા, અઢાર પોઈન્ટ પચાસ રૂપિયા હતા, એમાંથી અગિયાર પોઈન્ટ પંચોતેર રૂપિયાની એક આઈસ્ક્રીમ ખરીદી, તો તેની પાસે હવે કેટલા રૂપિયા રહ્યા હશે? તો રાની પાસે રહેલ રૂપિયા અઢાર પોઈન્ટ પચાસ રૂપિયા હતા, હવે આઈસ્ક્રીમની કિંમત પણ લખી નાખી, તો આઈસ્ક્રીમની કિંમત જે છે અગિયાર રૂપિયા ને પંચોતેર રૂપિયા હતા, અગિયાર પોઈન્ટ પંચોતેર રૂપિયા. તો રાની પાસે બાકીની બચત રૂપિયા કેટલી થઈ? તો બાદ બાકી થશે. રાની પાસે અઢાર રૂપિયા પચાસ પૈસા હતા, એમાંથી અગિયાર રૂપિયા પંચોતેર પૈસા બાદ કરીએ. હવે તમને એકમ ના સ્થાને એકમ, દશક ના સ્થાને દશક, દશાંશ ના સ્થાને દશાંશ, અને સતાંશ ના સ્થાને સતાંશ લખતા આવડી ગયો છે. આપણે લખી દઈએ તો કે અગિયાર પોઈન્ટ પંચોતેર માંથી આપણે બાદ બાકી, શૂન્ય માંથી પાંચ તો નહીં જાય, તો દસ કો લઈ લેશું પાંચ પાસેથી. અહીંયા દસ દશાંશ, દસ સતાંશ થશે, દસ સતાંશ માંથી પાંચ સતાંશ થશે, એટલે અહીં પાંચ જે છે એમાંથી બાદ બાકી કર્યા પછી હવે કેટલા રહેવા જોઈએ? તો એ આપણે રાખ્યા એટલા માટે નથી કે ઘણા વિદ્યાર્થી મિત્રો શું કરે છે કે એક દસ કો લીધા પછી ચાર વધે છે, તો ચાર માંથી સાત ન જાય તો ફરીથી આપણે શું કરવું પડે છે? અહીંથી દસ કો લેવું પડે. તો અહીંથી દસ કો લઈ અને દસ ઈ અને આના ચાર જે વધ્યા હતા એમ કરીને ચૌદ લખી નાખે છે. તો એ પણ આપણી સાચી રીત છે. તો આપણે ડાયરેક્ટ હવે ચૌદ લખી દઈએ. તો ચૌદ હવે ક્યાંથી આવ્યા? કે પાંચ માંથી દસ કો લીધો એટલે ચાર વધ્યા એ, અને આઠ માંથી એક દસ કો લીધો એટલે દસ એ, ને દસ ને ચાર ચૌદ, ચૌદ માંથી સાત જશે તો આપણે એ સાત રાખીશું. ત્યાં જયારે એક દસ કો લઈ લીધો એટલે સાત એકમ જશે. હવે ચૌદ માંથી સાત જશે તો સાત, હવે દશાંશ ચિહ્ન મૂકી દઈએ. સાત માંથી એક કાઢવાના છે, સાત એકમ માંથી એક એકમ જશે તો એકમ, બોલો જોઈએ, એક માંથી એક જશે તો સરસ શૂન્ય. તો રાની પાસે હવે છ રૂપિયા ને પંચોતેર રૂપિયા બાકી રહ્યા છે, છ પોઈન્ટ પંચોતેર રૂપિયા રાની પાસે બાકી હશે. ચલો પાંચમો દાખલો. ટીના પાસે વીસ મીટર અને પાંચ સેમી લાંબુ કાપડ હતું, તેમાંથી એને પડદો બનાવ્યો, અને પડદો બનાવવા માટે એને ચાર મીટર અને પચાસ સેમી લંબાઈનું કાપડ એમાંથી કાપી નાખ્યું કાતરની મદદથી. આવી રીતે જયારે આપણે આપણા પાસે રહેલા કાપડ છે એનામાંથી અમુક કાપડ કાપી નાખીએ છીએ, તો હવે કેટલું વધ્યું હશે? તો એના પણ દાખલા આપણે વ્યવહારુ જિંદગીની અંદર ખૂબ જ કામમાં આવશે. તો સૌ પ્રથમ આપણે અહીં વીસ મીટર અને પાંચ સેન્ટીમીટર છે ને દશાંશ પૂર્ણાંકમાં આપણે લખી દઈશું. તો ટીના પાસે રહેલ કાપડ છે એ વીસ પોઈન્ટ ઝીરો પાંચ મીટર હશે, કારણ કે પાંચ સેન્ટીમીટર હતું એટલે ઝીરો પોઈન્ટ પાંચ મીટર લખવું. એવી રીતે ટીના માટે પડદા માટે એને કાપેલું વપરાયેલું કાપડ જે છે એ કાપવાનું જે હતું એ કેટલું થયું? ચાર પોઈન્ટ પચાસ કાપવાનું. તો હવે બાકી રહેલ કાપડ છે બાદ બાકી, હવે પરીક્ષામાં અથવા તો મૂલ્યાંકનમાં જ્યારે બાકી શબ્દ આવે ત્યારે જોઈને તમને ખબર પડી જવું કે બાદ બાકી થશે. આ બાકી શબ્દનો પણ ઉપયોગ તમારા રોજિંદા જીવનમાં થાય છે, ખાસ ધ્યાન રાખજો. બાકી હોય તો સરવાળો નહીં કરો, બાકી હોય તો બાદ બાકી, બાદ બાકી કરીશું. તો વીસ છે હવે તમને લખતા આવડી ગયું, ચાર એકમ પોઈન્ટ પચાસ લખી દઈએ આપણે. તો હવે આની બાદ બાકી શું થશે? પાંચ માંથી શૂન્ય જશે તો પાંચ જ રહેશે. શૂન્ય માંથી પાંચ નહીં જાય તો દસ કો લેશું. અહીં શૂન્ય એકમ પાસેથી, શૂન્ય એકમ પાસે કાંઈ નથી એટલે દશક પાસે જશે. બે પાસેથી એક દસ કો લઈએ છીએ,
तो अहीं दसको लेशुं तो एना पासे हवे एक थई जशे अने अहींया दसको आवशे તે 10 ઉપર ત્યાં દસકો હતો એનામાંથી એક દસકો આને આપી દીધો એટલે ત્યાં 9 રહી જશે બરાબર 10 એકમ હતા એમાંથી એક એકમ આપણે અહીં આપી દઈએ છીએ 1 એકમ બરાબર 10 સતાંશ 10 એ પણ યાદ રાખીશું 10 માંથી 5 જશે તો 5 પોઈન્ટ ના પોઈન્ટ 9 માંથી 4 જશે તો 5 1 ના 15.50 મીટર આ પર એના પાસે બાકી એને સરળ જો બાદબાકી અને આવી રીતે વ્યવહારુ કોયડા આપેલા હોય તો એને શું કરવું એ સમજમાં આવી જાય તો આ દાખલો કરીશ ચલો છઠ્ઠો દાખલો આ છઠ્ઠો દાખલો છે એ તમે વાંચી લો અને તમારી નોટબુકમાં તમારે હોમવર્ક તરીકે કરવા નમિતા પાસે નમિતા દરરોજ 20 કિલોમીટર અને 50 મીટરની મુસાફરી કરે છે તેમાંથી 10 કિલોમીટર અને 200 મીટર અંતર બસ દ્વારા કરે છે બાકીનું રહેલું અંતર રિક્ષા દ્વારા કાપે છે તો રિક્ષા દ્વારા કેટલું અંતર કાપે છે અહીંયા બાકી શબ્દ પણ નથી તો તમને ખબર પડી જવું જોઈએ કે દરરોજનું કુલ અંતર કાપે છે 20 કિલોમીટર અને 50 એમાંથી તે બસમાં જે મુસાફરી કરે છે 10 કિલોમીટર અને 200 મીટરનું બસમાં કરે છે તો હવે બાકીનું આ બાકીનું શબ્દ આવે છે એટલે કે બાદ બાકી કરી બાકી રહેલ અંતર રિક્ષા દ્વારા કરે છે રિક્ષા દ્વારા કરેલું અંતર છે અહીંયા બાકી શબ્દ અહીંયા છે તો એ શબ્દને અનુસાર બાદ બાકી કરશો તો આવડી જશે ચલો છેલ્લો દાખલો કરીએ અને એ દાખલો આપણે અહીં શીખીએ આકાશ પાસે 10 કિલોગ્રામ શાકભાજી ખરીદી આકાશે શાકભાજી ખરીદવા ગયો ત્યારે એને 10 કિલોગ્રામ શાકભાજી લીધી હવે એ શાકભાજીમાં એને 3 પ્રકારની શાકભાજી લીધી 3 કિલોગ્રામ અને 500 ગ્રામ ડુંગળી લીધી બીજી શાકભાજી 2 કિલોગ્રામ અને 75 ગ્રામ જે છે એ ટામેટા લીધા બાકીના બટાકા લીધા હવે બટાકા કેટલા લીધા છે એ ખબર નથી પણ કુલ શાકભાજી ખબર છે 10 કિલોગ્રામની કુલ શાકભાજી લીધી મતલબ કે 10 કિલોગ્રામની શાકભાજીમાં 3 શાકભાજી આવે છે બરાબર એક આવે છે બોલો ડુંગળી બીજી આવે છે ટામેટા ત્રીજી આવે છે બટેકા બરાબર તો આ ત્રણે ત્રણ આવે છે એનો મતલબ શું થયો કે 10 કિલોગ્રામમાં 3 શાકભાજી છે પણ 2 શાકભાજી લીધી છે તો ત્રીજી તો આરામથી શોધી શકીએ તો લખીએ આપણે આકાશે ખરીદેલી કુલ શાકભાજી છે 10 કિલોગ્રામ હવે એની અંદર આપણે ડુંગળી કેટલી ખરીદી એ પણ લખી દઈએ તો આકાશે ખરીદેલ ડુંગળીનું વજન છે એ 3.500 કિલોગ્રામ કારણ કે આપણે દશાંશ સંપૂર્ણાંકમાં લખવું પડશે એના પછી આકાશે ખરીદેલ ટામેટાનું વજન જે છે એ 2.075 કિલોગ્રામ એ પણ આપણે લખવું પડશે હવે શું કરીશું આકાશે ખરીદેલ ડુંગળી અને ટમેટાનું કુલ વજન કેટલું છે એ આપણે શોધી લઈએ બે શાકભાજી ખબર છે બંનેનું વજન આપણે વત્તાકાર કરી નાખીએ તો 3 કિલોગ્રામ 500 ગ્રામ છે એ ડુંગળી હતી અને ટમેટા નીચે લખી દઈએ વત્તાકાર કરીએ 2 કિલોગ્રામ અને 75 ગ્રામ આ બંનેનો સરવાળો કરી દઈએ સરવાળો તો એકદમ સરળ છે 0 વત્તા 5 એટલે 5 0 વત્તા 7 એટલે 7 5 વત્તા 0 એટલે 5 પછી 3 વત્તા 2 એટલે 5 તો ડુંગળી અને ટામેટાનું કુલ વજન જે છે એ 5.575 કિલોગ્રામ થયું 5.575 કિલોગ્રામમાં બે શાકભાજી હતી 3 શાકભાજીની કિંમત તમને ખબર છે 10 કિલોગ્રામ બરાબર તો હવે શું કરશું 3 શાકભાજીમાંથી બે શાકભાજીનો જે વજન છે બાદ કરી નાખીએ એટલે થઈ જશે મતલબ એમ કે આકાશે કુલ જે શાકભાજી ખરીદી છે એમાંથી આ શાકભાજી બાદ કરી નાખી તો આકાશે ખરીદેલી બટેકાનું વજન કેટલું થશે તો કે 10 કિલોગ્રામના બટેકા એટલે કુલ શાકભાજી હતી એમાંથી આપણે 5.575 કિલોગ્રામ બે શાકભાજીનું વજન આપણે બાદ કરીએ તો લખી નાખીએ આપણે 5.575 કિલોગ્રામ આ જે હતો સરવાળો ડુંગળી અને ટમેટાનો એ બાદ કરી છે કુલમાંથી હવે જોઈએ એકમમાંથી એટલે કે છેદ સહસ્ત્રાંશમાંથી 5 તો નહીં જાય તો દસકો છેદ આપણે અહીંયાથી આગળથી લેવું પડશે તો દસકો લીધા પછી આગળ જેટલા શૂન્ય આવે છે તે દરેકના સ્થાન ઉપર આપણે એના પોતાના સ્થાન કિંમત પ્રમાણે 9 9 રહેતા રહેશે ત્યાં શૂન્ય થઈ જશે ત્યાં 9 એકમ થશે અહીં 9 દશાંશ થશે અહીંયા 9 શતાંશ થશે ને અહીંયા 10 જે છે એ સહસ્ત્રાંશ થશે 10 સહસ્ત્રાંશમાંથી 5 સહસ્ત્રાંશ જશે 5 રહેશે
નવ સતાંશ છે એમાંથી સાત સતાંશ જશે બે બે સતાંશ નવ દશાંશ છે એમાંથી પાંચ દશાંશ થશે એટલે ચાર દશાંશ પોઈન્ટના જગ્યાએ પોઈન્ટ અને એના પછી તમને ખ્યાલ છે કે નવ માંથી પાંચ જશે નવ એકમ માંથી પાંચ એકમ જશે એટલે ચાર તો આપણે અહીંયા ચાર લખી દઈએ છીએ પછી અહીંયા શૂન્ય છે તો અહીં આપણે કહી શકીએ કે આકાશે ખરીદેલા બટેકાનું વજન છે ચાર કિલોગ્રામ અને બસો ને પચીસ ચાર કિલોગ્રામ અને ચારસો ને પચીસ કિલોગ્રામ રહેશે ચાર પોઈન્ટ ચારસો ને પચીસ કિલોગ્રામ બટેકા ટાળો મેળવો હોય ને તો બટેકા ટમેટા અને ડુંગળી આ ત્રણેયનું વજન તમે સરવાળો કરી નાખો તો એ દસ કિલોગ્રામ થવું છે તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીં એકથી કરીને દસ દાખલા સ્વાધ્યાય આઠ પોઈન્ટ છ ના કર્યા બરાબર બાદબાકીથી કરી આપણે રૂપિયા પૈસાની મીટર પૈસાની મીટર સેન્ટીમીટરની અને કિલોગ્રામની બાદબાકી કરી છે એના આધારે વ્યવહારુ કોયડાઓ જે છે એ વ્યવહારુ કોયડાઓની પણ બાદબાકી આપણે કરી સૌથી છેલ્લે એક આપણે સાતમો દાખલો કર્યો એ પણ થોડોક જટિલ દાખલો પરંતુ સમજાય તો એ સરળતાથી દાખલો થઈ આ બધા જ દાખલા જે છે સાતે સાત દાખલાઓને ફરીથી તમે મહાવરો કરશો તો દરેક દાખલાઓ છે એ સારી રીતે આવડી જશે ને યાદ પડે નવા ભાગમાં આપણે નવા પાઠ વિશે ભણીશું એટલે કે નવમો એકમ આપણે ચાલુ કરવા જઈશું તો નવમા એકમ માટે જઈએ એનાથી પહેલા આઠમો એકમના બધા જ દાખલાઓ છે જોઈ લઈશું જેથી કરીને સંકલ્પના છે સારી રીતે કરીશું નવા પાઠમાં આપણે મળીએ ત્યાં સુધી આવજો નમસ્તે.